नमस्कार मित्रों, स्वागत है आपनो मारी यूट्यूब चैनल पर। आज आप जोवान छे भारत देशना तमामे तमाम 29 राज्योना मुख्यमंत्री राज्यपाल अने तेनु पाटनगर एटले के कैपिटल सीटी क्यू छे तेने आपणे याद राखवू ते घणो इम्पोर्टंट बनी जाए आपणा माटे। तो ते आज आपणे मुख्यमंत्री राज्यपाल अने पाटनगर जे छे ते आपणे 29 राज्योना जोवाना छे। तो मित्रों, तमे जो चेनल पर नवा हो अने चेनल सब्सक्राइब करवानी बाकी होय तो चेनल सब्सक्राइब करी बाजू में आपेल बेल आइकन प्रेस करजो, जेथी करीने मारा बधा वीडियो नी अपडेट्स तमारा फोन पर मळती रहेशे। तो मित्रों, वीडियो आपणे स्टार्ट करीए। वीडियो ना अंत में हूँ तमने आ जेटला 29 राज्यों जोई गया बाद हूँ तमने क्वेश्चन पूछीश, जेनो आंसर तमारे मने कॉमेंट बॉक्स में लखीने मोकलवानो रहेशे। तो मित्रों, वीडियो पसंद आए तो छेले लाइक करवानो भूलता नहीं। तो जोईशुं, हवे आपणे शुरुआत करशुं आपणा गुजरातथी। तो गुजरातमां सौ अपना गुजरातना मुख्यमंत्री कोण छे, गुजरातना हालना मुख्यमंत्री कोण छे, तो याद राखीशुं विजयभाई रूपाणी के जेवो अपना गुजरातना मुख्यमंत्री छे। गुजरातना मुख्यमंत्री कोण, तो आवशे विजयभाई रूपाणी के जेमनो जन्म बर्मा एटले के म्यानमार खाते थयो हतो। याद राखीशुं मित्रों, विजयभाई रूपाणीनो जन्म क्यां थयो, तो तेनो बर्मा म्यानमार खाते थयो हतो। तो मित्रों, आपणो गुजरातनो छे जेथी करीने आपणे थोड़ो टाइम लेवो पड़े एम छे। त्यार पछी आपणा राज्यपाल कोण छे, तो राज्यपाल छे ओम प्रकाश कोहली के जेवो क्यांना छे, तो તેઓ દિલ્હીના છે। યાદ રાખીશું વિજયભાઈ રૂપાણી તો મ્યાનમારના, ઓમ પ્રકાશ કોહલી તો તેઓ દિલ્હીના છે। ત્યાર પછી છે આપણું પાટનગર કયું છે, તો ગુજરાતનું પાટનગર કયું છે, તો યાદ રાખજો મિત્રો ગુજરાતનું પાટનગર છે ગાંધીનગર। ગુજરાતનું પાટનગર કયું છે, તો ગાંધીનગર છે। ત્યાર પછી જોઈશું આપણે બિહાર રાજ્યના મુખ્યમંત્રી કોણ છે, તો નીતિશકુમાર જે છે તે બિહાર રાજ્યના સીએમ છે। ત્યાર પછી તેના રાજ્યપાલ કોણ છે, તો તેના રાજ્યપાલ છે સત્યપાલ મલિક કે જેઓ બિહાર રાજ્યના રાજ્યપાલ છે। ત્યાર પછી છે તેનું પાટનગર કયું છે, તો યાદ રાખજો મિત્રો તેનું પાટનગર છે પટના જે છે તે બિહારનું પાટનગર છે, અને તેની જે વડી અદાલત જે છે બિહારની તે બી પટના ખાતે આવેલ છે। ગુજરાતની વડી અદાલત જે છે તે અમદાવાદ ખાતે આવેલ છે, અને બિહારની વડી અદાલત તે પટના ખાતે આવેલ છે। ત્યાર પછી આંધ્રપ્રદેશ, તો મિત્રો આવનારી કોઈ બી એક્ઝામમાં સીએમ કાં તો રાજ્યપાલ અથવા જે પાટનગર છે, તો પાટનગરનું જોડકા સ્વરૂપે તમારે ક્વેશ્ચન જે છે તે 2-3 માર્ક્સના અવશ્ય પૂછાવાના છે। તો ખાસ કરીને આ જે છે તે હું તમને જે લખાવું છું સાથે સાથે તમારી બુકમાં નોટ કરતા જાઓ, જેથી કરીને આવનારી ભરતી માટે તમારે સીએમ રાજ્યપાલ અને પાટનગર જે છે તે તમારે અલગથી તમારે તૈયાર નહીં કરવા પડે। તો સાથે સાથે જોતા જાઓ, તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે ચંદ્રબાબુ નાયડુ કે જેઓ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે। ત્યારબાદ તેમના રાજ્યપાલ કોણ છે, તો તેમના રાજ્યપાલ છે લક્ષ્મી નરસિંહમ કે જેઓ આંધ્રપ્રદેશના રાજ્યપાલ છે, અને તેનું પાટનગર કયું છે, તો મિત્રો હાલમાં એનું પાટનગર હૈદરાબાદ છે, પણ જ્યારે તેલંગાણા રાજ્યની સ્થાપના થઈ હતી ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે 10 વર્ષ પછી આંધ્રપ્રદેશની રાજધાની જે છે તે અમરાવતી થઈ જશે। તો હાલમાં તમારે ક્વેશ્ચન પૂછાય તો હાલમાં આપણે જે હૈદરાબાદ જ લખવાનું રહેશે, અને 10 વર્ષ પછી પૂછાય તો અમરાવતી આપણો આન્સર આવશે। પછી જોઈશું આપણે એક બાકી રહી ગયું, આંધ્રપ્રદેશની વડી અદાલત ક્યાં છે, તો યાદ રાખજો મિત્રો આંધ્રપ્રદેશની વડી અદાલત જે છે તે આંધ્રપ્રદેશ અને તેલંગાણી ભેગી અદાલત છે, જે હૈદરાબાદ ખાતે આવેલી છે। પછી જોઈશું આપણે છત્તીસગઢ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે, તો ડૉક્ટર રમણસિંહ છે, અને તેના રાજ્યપાલ, તો રાજ્યપાલ આવશે બલરામ ટેડન કે જેઓ છત્તીસગઢ રાજ્યના રાજ્યપાલ છે, અને તેનું પાટનગર કયું છે, તો પાટનગર જે છે તે છે રાયપુર। પાટનગર કયું છે, તો પાટનગર રાયપુર છે। અને છત્તીસગઢની આપણે વડી અદાલત ક્યાં આવેલ છે, તો છત્તીસગઢની વડી અદાલત આવેલ છે બિલાસપુર ખાતે આવેલ છે। પછી જોઈશું આપણે આસામ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે, તો સર્બાનંદ સોનોવાલ। ત્યારબાદ તેના રાજ્યપાલ કોણ છે, તો જગદીશ મુખી કે જેઓ આસામ રાજ્યના રાજ્યપાલ છે, અને આસામનું પાટનગર કયું છે, તો યાદ રાખજો મિત્રો આસામનું પાટનગર જે છે તે છે દિસપુર। તો મિત્રો આ જોડકા સ્વરૂપે ગૌણ સેવાના જે જૂના વર્ષોના પેપર લેવાના છે તેમાં બી પૂછાઈ ગયેલા છે। તો યાદ રાખીશું આવનારી રેવન્યુ તલાટીમાં આમાંથી ક્વેશ્ચન તમારે 3-4 માર્ક્સના તમારે પૂછાઈ જશે। તો મિત્રો ખાસ કરીને તૈયાર રાખો। તો આસામ રાજ્ય જે છે તેની આપણે વડી અદાલત ક્યાં છે,
તો આસામ, અરુણાચલ પ્રદેશ છે, નાગાલેન્ડ છે, મિઝોરમ, તો આ બધાની જે વડી અદાલત છે તે ગુવાહાટી ખાતે આવેલ છે, જે ગુવાહાટી ખાતે આવેલ છે. ત્યાર પછી જોઈશું અરુણાચલ પ્રદેશ. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી કોણ છે? તો પ્રેમા ખાંડુ. અરુણાચલ પ્રદેશ એટલે કયો વિસ્તાર કહેવાય? કે સેવન સિસ્ટર. તો સેવન સિસ્ટરમાં અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી કોણ? તો પ્રેમા ખાંડુ છે. તેના રાજ્યપાલ કોણ છે? તો તેના રાજ્યપાલ છે બી ડી મિશ્રા, કે જેઓ અરુણાચલ પ્રદેશના રાજ્યપાલ છે. ત્યાર પછી છે અરુણાચલ પ્રદેશનું પાટનગર કયું છે? તેનું પાટનગર કયું છે? તો ઈટાનગર આવશે. યાદ રાખજો મિત્રો, અરુણાચલ પ્રદેશનું પાટનગર કયું છે? તો ઈટાનગર આવશે. મિત્રો, આવી રીતના તમારે રાજ્યોને જ્યારે એના રાજ્યપાલને બધું યાદ રાખવાનું હતું ત્યારે તમારે કોઈ શોર્ટકટ ટ્રીકથી યાદ રાખવાના નથી હોતા, કે આ બધા નામ જે છે તે તમે માઇન્ડથી તમે 2-3 દિવસ યાદ કરશો જેથી કરીને તમને બધા ઇઝીલી તમને આવડી જશે. તો જોઈશું આગળ આપણે હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી કોણ? તો જયરામ ઠાકુર. તો હિમાચલ પ્રદેશમાં હાલમાં આપણે 2017માં ઇલેક્શન ગયેલું છે, તો તેનું ખાસ યાદ રાખજો. હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી કોણ? તો જયરામ ઠાકુર. તેના રાજ્યપાલ કોણ છે? તો આચાર્ય દેવવ્રત, કે જેઓ હિમાચલ પ્રદેશના રાજ્યપાલ છે. ત્યાર પછી તેમનું પાટનગર કયું છે? તો યાદ રાખીશું તેમનું પાટનગર શિમલા જે છે તે ઉનાળામાં છે, અને ધર્મશાળા જે છે તે શિયાળામાં છે. હિમાચલ પ્રદેશના 2 પાટનગર છે. તો હજી સુધી આપણે એક જમ્મુ કાશ્મીર એક જ એવું રાજ્ય હતું કે જ્યાં 2 રાજધાની હતી. તો હવે એવું આપણા ભારતના 2 રાજ્યો થઈ ગયા છે કે જેને 2-2 રાજધાની હોય. તો હિમાચલ પ્રદેશને 2 અને આપણે જમ્મુ કાશ્મીરને 2 રાજધાની છે. તો શિમલા અને ધર્મશાળા, કે જે હિમાચલ પ્રદેશની રાજધાની છે, અને તેની વડી અદાલત જે છે તે આવેલી છે શિમલા ખાતે. ત્યાર પછી જોઈશું આપણે હરિયાણા રાજ્ય વિશે. તો હરિયાણા રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો મનોહરલાલ ખટ્ટર. હરિયાણા રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો મનોહરલાલ ખટ્ટર આવશે. ત્યારબાદ તેના રાજ્યપાલ કોણ છે? તો તેના રાજ્યપાલ છે કપ્તાનસિંહ સોલંકી, કે જેઓ હરિયાણા રાજ્યના રાજ્યપાલ છે. ત્યાર પછી તેમનું પાટનગર કયું છે? તો તેનું પાટનગર જે છે તે ચંદીગઢ છે, કે જે આપણો કેન્દ્રશાસિત પ્રદેશ છે ત્યાં તેનું પાટનગર આવે છે. તો પંજાબ, હરિયાણા અને ચંદીગઢ આ 3-3 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ છે, જેના વડી અદાલત જે છે તે ચંદીગઢ ખાતે આવેલ છે. યાદ રાખજો મિત્રો, પંજાબ, હરિયાણા અને ચંદીગઢની વડી અદાલત કે જે ચંદીગઢ ખાતે આવેલી છે. ત્યાર પછી જોઈશું આપણે ગોવા. તો ગોવાના મુખ્યમંત્રી કોણ છે? તો યાદ રાખજો, ગોવાના મુખ્યમંત્રી છે મનોહર પારિકર, જે ગોવાના મુખ્યમંત્રી છે. અને તેના રાજ્યપાલ કોણ છે? તો રાજ્યપાલ યાદ રાખશું મૃદુલા સિંહ, કે જેઓ ગોવા રાજ્યના રાજ્યપાલ છે. અને તેનું પાટનગર કયું છે? તો તેનું પાટનગર જે છે તે છે પણજી. તેનું પાટનગર કયું છે? પણજી છે. અને મહારાષ્ટ્ર રાજ્ય, ગોવા રાજ્ય, દીવ, દમણ અને દાદરા નગર હવેલી જે છે તેનું વડી અદાલત ક્યાં છે? તો તેની વડી અદાલત જે છે તે છે મુંબઈ ખાતે. યાદ રાખતા રહેજો મિત્રો, એની વડી અદાલત ક્યાં છે? તો મુંબઈ ખાતે છે. પછી જોઈશું આપણે ઓરિસ્સા રાજ્ય. તો ઓરિસ્સા રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો ઓરિસ્સા રાજ્યના મુખ્યમંત્રી છે નવીન પટનાયક, કે જેઓ ઓરિસ્સા રાજ્યના મુખ્યમંત્રી છે. ત્યારબાદ તેમના રાજ્યપાલ કોણ છે? તો એમસી ઝામર, કે જેઓ ઓરિસ્સા રાજ્યના રાજ્યપાલ છે. અને તેની કેપિટલ કઈ છે? તો તેની કેપિટલ જે છે તે છે ભુવનેશ્વર, કે જ્યાં 2018નો હોકીનો વર્લ્ડ કપ યોજાવાનો છે. ભુવનેશ્વર ખાતે હોકીનો વર્લ્ડ કપ 2018નો રમાવાનો છે. તો આ ભુવનેશ્વર જે છે તે ઓરિસ્સાની રાજધાની છે. ત્યાર પછી જોઈશું આપણે, હા મિત્રો અહીં એક બાકી રહી ગયું, ઓરિસ્સાની વડી અદાલત ક્યાં છે? ઓરિસ્સાની વડી અદાલત જે છે તે કટક ખાતે છે. યાદ રાખીશું ઓરિસ્સાની વડી અદાલત જે કટક ખાતે છે. પછી છે નાગાલેન્ડના મુખ્યમંત્રી. તો નાગાલેન્ડના મુખ્યમંત્રી છે નેપુરોય, કે જેઓ નાગાલેન્ડના મુખ્યમંત્રી છે. નાગાલેન્ડના મુખ્યમંત્રી કોણ? તો નેપુરોય. અને રાજ્યપાલ કોણ છે? તો બાલકૃષ્ણ આચાર્ય. રાજ્યપાલના કોણ છે નાગાલેન્ડના? તો બાલકૃષ્ણ આચાર્ય. અને તેનું પાટનગર કયું છે? તો પાટનગર આવશે કોહિમા. અને તેની વડી અદાલત કઈ છે? તો વડી અદાલત આવશે ગુવાહાટી ખાતે. તેવી જ રીતના મિઝોરમના મુખ્યમંત્રી કોણ છે? તો લાલઘાનાવાલા, કે જેઓ મિઝોરમના મુખ્યમંત્રી છે. અને રાજ્યપાલ કોણ છે? તો નિર્ભય શર્મા, કે જેઓ મિઝોરમ રાજ્યના રાજ્યપાલ છે. અને તેનું પાટનગર કયું છે? તો પાટનગર યાદ રાખીશું આઇઝોલ જે છે તે તેનું પાટનગર છે. તો આ થઈ ગયું છે મિઝોરમ કમ્પ્લીટ. ત્યાર પછી જોઈશું આપણે મેઘાલય રાજ્યના મુખ્યમંત્રી કોણ છે. તો તેના મુખ્યમંત્રી મિત્રો મોસ્ટ ટાઈમ બી છે 2-3 વાર એક્ઝામમાં પૂછાયેલો છે,
તો આન્સર આવશે મુકુલ સંગમા, મુકુલ સંગમા કે જેઓ મેઘાલય રાજ્યના મુખ્યમંત્રી છે. ત્યારબાદ તેના રાજ્યપાલ કોણ છે, તો રાજ્યપાલ જે છે તે છે ગંગા પ્રસાદ. રાજ્યપાલ કોણ છે, ગંગા પ્રસાદ. અને તેનું પાટનગર કયું છે, તો પાટનગર જે છે તે છે શિલોંગ. પાટનગર કયું છે, તો શિલોંગ છે. જે ત્યાં વડી અદાલત આવે છે, ત્યાં શું આવેલ છે, વડી અદાલત આવેલ છે. પછી જોઈશું હવે મણિપુર રાજ્યને, તો મણિપુર રાજ્યના મુખ્યમંત્રી કોણ છે, તો એન બીરેનસિંહ. એન બીરેનસિંહ કે જેઓ મણિપુર રાજ્યના મુખ્યમંત્રી છે. ત્યાર પછી છે તે રાજ્યપાલ કોણ છે, તો રાજ્યપાલ આવશે નજમા હેમતુલ્લા. નજમા હેમતુલ્લા કે જેઓ મણિપુર રાજ્યના રાજ્યપાલ છે. અને તેનું પાટનગર કયું છે, તો પાટનગર યાદ રાખીશું ઇમ્ફાલ. ઇમ્ફાલ જે છે તે મણિપુરનું કેપિટલ છે. પછી જોઈશું હવે આપણે કેરળ, તો કેરળના હાલના મુખ્યમંત્રી કોણ છે, તો પિનારાઈ વિજયન. પિનારાઈ વિજયન કે જેઓ કેરળના હાલના મુખ્યમંત્રી છે. અને ત્યાર પછી જોઈશું કેરળના રાજ્યપાલ કોણ છે, તો પી સતશિવમ. પી સતશિવમ કે જેઓ કેરળના રાજ્યપાલ છે હાલના. ત્યાર પછી જોઈશું કેરળનું પાટનગર એટલે કે કેપિટલ કયું છે, તો કેરળનું કેપિટલ જે છે તે છે તિરુવનંતપુરમ. તિરુવનંતપુરમ સાથે સાથે તેની વડી અદાલત એટલે કે કેરળ અને લક્ષદ્વીપની બેની ભેગી વડી અદાલત ક્યાં આવેલી છે, તો અનાકુલમ ખાતે. અનાકુલમ જે છે તે કેરળમાં આવેલું છે, ત્યાં ખાતે તેની બંનેની વડી અદાલત આવેલ છે. પછી જોઈશું આપણે હવે કર્ણાટક રાજ્ય, તો કર્ણાટક રાજ્યના મુખ્યમંત્રી કોણ છે. તો મિત્રો આ પીડીએફ જે છે તો થોડીક ઓલ્ડ છે, જેથી કહીને અહીં જે સિદ્ધારામ અહીંયા લખેલ છે, તો સિદ્ધારામ અહીંયા આપણે નહીં આવે. એચ ડી કુમારસ્વામી જે છે તે કર્ણાટક રાજ્યના મુખ્યમંત્રી છે. એચ ડી કુમારસ્વામી કે જેઓ કર્ણાટક રાજ્યના મુખ્યમંત્રી છે. અને ત્યાંના રાજ્યપાલ કોણ છે, તો તેઓ આપણા ગુજરાતના છે વજુભાઈ વાળા. વજુભાઈ વાળા કે જેઓ કર્ણાટક રાજ્યના મુખ્યમંત્રી છે. અને તેનું પાટનગર કયું છે, તો તેનું પાટનગર યાદ રાખીશું બેંગ્લોર, કે જે તેની વડી અદાલત બી બેંગ્લોર ખાતે જ આવેલ છે. કર્ણાટક રાજ્યનું પાટનગર અને વડી અદાલત બંને બેંગ્લોર ખાતે જ છે. પછી જોઈશું આપણે ઝારખંડ રાજ્ય, તો ઝારખંડમાં મુખ્યમંત્રી કોણ છે, તો રઘુબર દાસ. ઝારખંડના મુખ્યમંત્રી કોણ છે, તો રઘુબર દાસ. અને રાજ્યપાલ કોણ છે, તો દ્રૌપદી મુર્મુ. મિત્રો રાજ્યપાલ ઝારખંડના ઘણીવાર પૂછાણ છે, યાદ રાખજો ઝારખંડના રાજ્યપાલ કોણ છે, તો દ્રૌપદી મુર્મુ. અને પાટનગર કયું છે, તો પાટનગર આવશે રાંચી. પાટનગર કયું આવશે, રાંચી, ત્યાં તેની વડી અદાલત આવેલી છે. પછી જોઈશું આપણે જમ્મુ કાશ્મીર રાજ્ય, તો સૌ પ્રથમ જમ્મુ કાશ્મીર રાજ્ય, તો હાલમાં તેના મુખ્યમંત્રી મહેબુબા મુફ્તી જે હતા તે હાલમાં નથી. હવે ત્યાં અત્યારે હાલમાં રાષ્ટ્રપતિ શાસન લાગેલું છે, તો મહેબુબા મુફ્તી આપણો આન્સર નહીં આવે. હાલમાં રાષ્ટ્રપતિ શાસન છે. અને તેના રાજ્યપાલ કોણ છે, તો નરેન્દ્રનાથ વોરા. નરેન્દ્રનાથ વોરા, મિત્રો આ મોસ્ટ આઈએમપી છે, આવનારી એક્ઝામમાં આ રાજ્યપાલ મોસ્ટ આઈએમપી પૂછાશે જ, જેથી કરીને યાદ રાખી લેજો નરેન્દ્રનાથ વોરા કે જેઓ જમ્મુ કાશ્મીરના રાજ્યપાલ છે. અને તેનું પાટનગર કયું છે, તો તેને બી બે પાટનગર છે, શ્રીનગર અને જમ્મુ. જમ્મુ જે છે તે શિયાળામાં છે અને શ્રીનગર જે છે તે ઉનાળામાં એટલે કે સમરમાં છે. તો વિન્ટરમાં પૂછાય તો જમ્મુ અને સમરમાં પૂછાય તો શ્રીનગર આવશે. ત્યાર પછી જોઈશું આપણે પશ્ચિમ બંગાળ રાજ્યના, તો પશ્ચિમ બંગાળ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે, તો તેના મુખ્યમંત્રી છે મમતા બેનર્જી. મમતા બેનર્જી કે જેઓ પશ્ચિમ બંગાળ રાજ્યના મુખ્યમંત્રી છે. અને રાજ્યપાલ કોણ છે, તો રાજ્યપાલ આવશે કેસરીનાથ ત્રિપાઠી. રાજ્યપાલ કોણ આવશે, કેસરીનાથ ત્રિપાઠી. અને પશ્ચિમ બંગાળનું પાટનગર કયું છે, તો પશ્ચિમ બંગાળનું પાટનગર આવશે કોલકાતા. પશ્ચિમ બંગાળનું રાજ્ય પાટનગર કયું છે, તો કોલકાતા આવશે. તો પશ્ચિમ બંગાળ અને આંદામાન નિકોબાર જે છે તે બંનેની વડી અદાલત બંનેની કોલકાતા ખાતે આવેલી છે. યાદ રાખજો મિત્રો, પશ્ચિમ બંગાળ અને આંદામાન નિકોબારની બંનેની સંયુક્ત વડી અદાલત જે કોલકાતા ખાતે આવેલ છે. તેવી જ રીતના જમ્મુ કાશ્મીરનું કહેતા બાકી રહ્યું, તો જમ્મુ કાશ્મીરની જે છે તે શ્રીનગર ખાતે આવેલ છે. યાદ રાખજો મિત્રો, જમ્મુ કાશ્મીરની વડી અદાલત ક્યાં આવે છે, તો શ્રીનગર ખાતે આવેલ છે. ત્યાર પછી જોઈશું આપણે ઉત્તરાખંડ રાજ્ય, તો ઉત્તરાખંડ રાજ્યના હાલના મુખ્યમંત્રી કોણ છે, તો 2017માં આ બધા રાજ્યોમાં ઇલેક્શન ગયેલું હતું, તો યાદ રાખજો તેના મુખ્યમંત્રી છે ત્રિવેન્દ્રસિંહ રાવત. ત્રિવેન્દ્રસિંહ રાવત કે જેઓ ઉત્તરાખંડ રાજ્યના મુખ્યમંત્રી છે. અને તેના રાજ્યપાલ કોણ છે, રાજ્યપાલ છે કૃષ્ણકાંત પોલ. કૃષ્ણકાંત પોલ કે જેઓ ઉત્તરાખંડ રાજ્યના રાજ્યપાલ છે. અને તેનું પાટનગર કયું છે, તો પાટનગર યાદ રાખીશું દહેરાદૂન. ઉત્તરાખંડ રાજ્યનું પાટનગર કયું છે, દહેરાદૂન છે. અને તેની વડી અદાલત ક્યાં આવેલ છે, તો નૈનીતાલ. નૈનીતાલ ખાતે ઉત્તરાખંડની વડી અદાલત આવેલ છે. તો આપણો આન્સર આવશે ઉત્તરાખંડની વડી અદાલત ક્યાં આવેલ છે, તો નૈનીતાલ ખાતે આવેલ છે. ત્યાર પછી જોઈશું ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી કોણ છે,
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી કોણ છે? તો યાદ રાખજો મિત્રો, યોગી આદિત્યનાથ. યોગી આદિત્યનાથ જે છે તે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે. ત્યારબાદ તેના રાજ્યપાલ કોણ છે? તો તેમના રાજ્યપાલ છે રામનાયક. રામનાયક જે છે તે ઉત્તર પ્રદેશ રાજ્યના રાજ્યપાલ છે. અને તેનું પાટનગર કયું છે? તો પાટનગર તેનું છે લખનૌ. લખનૌ જે છે તે ઉત્તર પ્રદેશ રાજ્યનું પાટનગર છે. અને તેની વડી અદાલત ક્યાં છે? તો તેની વડી અદાલત જે છે તે અલ્હાબાદ ખાતે છે. ઉત્તર પ્રદેશની અલ્હાબાદ, ઉત્તરાખંડની નૈનીતાલ ખાતે છે. તો મિત્રો અહીં જે શબ્દો બોલું તેના ઉપર ગોર કરજો, જેથી કરીને આવનારી એક્ઝામમાં તમે જો વ્યવસ્થિત હું જે રીતના તૈયારી કરાવું છું તે રીતના તૈયારી કરશો તો સારી એવી સક્સેસ તમે મેળવી શકશો. તો જોઈશું આગળ. હવે આપણે ત્રિપુરા રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? ત્રિપુરા રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો બિપ્લવ દેવ. બિપ્લવ દેવ જે છે તે ત્રિપુરા રાજ્યના મુખ્યમંત્રી છે. અને તેના રાજ્યપાલ કોણ છે? તો તથાગતા રોય. તથાગતા રોય જે છે તે તેઓના રાજ્યપાલ છે. અને પાટનગર કયું છે? તો અગરતલા આવશે. પાટનગર કયું છે? તો અગરતલા. ત્યાર પછી તેલંગાણા રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તેલંગાણા રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો કે ચંદ્રશેખર રાવ. કે ચંદ્રશેખર રાવ જે છે તે તેલંગાણા રાજ્યના મુખ્યમંત્રી છે. અને રાજ્યપાલ કોણ છે? તો લક્ષ્મી નરસિંહમ. લક્ષ્મી નરસિંહમ જેઓ તેલંગાણા રાજ્યના રાજ્યપાલ છે. ત્યાર પછી જોઈશું તેલંગાણા રાજ્યની પાટનગર કયું છે? તો તેનું પાટનગર જે છે તે હૈદરાબાદ ખાતે આવેલું છે. તો કયું એ પછી? હૈદરાબાદ છે. હૈદરાબાદ ક્યાં આવેલું છે? તો તેલંગાણામાં આવેલું છે, જે હૈદરાબાદ ખાતે આંધ્રપ્રદેશ અને તેલંગાણાની સંયુક્ત રાજધાની છે, એટલે કે વડી અદાલત છે ત્યાં હૈદરાબાદ ખાતે. પછી જોઈશું આપણે તમિલનાડુ. તો તમિલનાડુના મુખ્યમંત્રી કોણ છે? તો પલાનીસ્વામી. પલાનીસ્વામી કે જેઓ તમિલનાડુના મુખ્યમંત્રી છે. અને તેના રાજ્યપાલ કોણ છે? તો તેના રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત. બનવારીલાલ પુરોહિત કે જેઓ તમિલનાડુ રાજ્યના રાજ્યપાલ છે. અને તેનું પાટનગર કયું છે? તો તમિલનાડુનું પાટનગર કયું આવશે? તો ચેન્નઈ આવશે. યાદ રાખજો મિત્રો, તમિલનાડુ રાજ્યનું પાટનગર કયું છે? તો ચેન્નઈ છે. તો તેની વડી અદાલત તમિલનાડુ અને પોંડિચેરીની જે સંયુક્ત વડી અદાલત જે છે તે ચેન્નઈ ખાતે આવેલી છે. યાદ રાખજો મિત્રો, મોસ્ટ એમપી તમિલનાડુ અને પોંડિચેરીની સંયુક્ત અદાલત ક્યાં આવેલ છે? વડી અદાલત તો ચેન્નઈ ખાતે આવેલ છે. પછી જોઈશું હવે સિક્કિમ રાજ્ય. તો સિક્કિમ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો આપણો આન્સર આવશે પવનકુમાર. પવનકુમાર જે છે તે સિક્કિમ રાજ્યના મુખ્યમંત્રી છે. ત્યાર પછી છે રાજ્યપાલ કોણ છે? તો દાદાસાહેબ પાટીલ. દાદાસાહેબ પાટીલ જે છે તે સિક્કિમ રાજ્યના રાજ્યપાલ છે. અને તેનું પાટનગર કોણ છે? તો તેનું પાટનગર જે છે તે છે ગંગટોક. તો તેની રાજધાની આપણે કે વડી અદાલત ક્યાં આવેલી છે? તો તેની વડી અદાલત બી તેના પાટનગર ગંગટોક ખાતે આવેલી છે. પછી જોઈશું હવે આપણે રાજસ્થાન રાજ્ય વિશે. રાજસ્થાન રાજ્યમાં જોવાનું છે તેના મુખ્યમંત્રી કોણ છે? તો વસુંધરા રાજે. વસુંધરા રાજ કેવો? આપણે રાજસ્થાનના મુખ્યમંત્રી છે. અને તેના રાજ્યપાલ કોણ છે? તો કલ્યાણસિંહ. કલ્યાણસિંહ જે છે તે રાજસ્થાનના રાજ્યપાલ છે. અને રાજસ્થાનનું પાટનગર કયું છે? તો રાજસ્થાનનું પાટનગર કયું આવશે? તો જયપુર આવશે. અને તેની વડી અદાલત ક્યાં છે? તો વડી અદાલત જે છે જે જોધપુર ખાતે છે. યાદ રાખજો મિત્રો, રાજસ્થાન રાજ્યની વડી અદાલત ક્યાં છે? તો તે જોધપુર ખાતે છે. પછી જોઈશું પંજાબ રાજ્ય વિશે. તો પંજાબ રાજ્યના મુખ્યમંત્રી કોણ? તો અમિતદરસિંહ. અમિતદરસિંહ જે છે તે પંજાબના મુખ્યમંત્રી છે. ત્યારબાદ તેના રાજ્યપાલ કોણ છે? તો વીપીસિંહ. વીપીસિંહ જે છે તે પંજાબ રાજ્યના રાજ્યપાલ છે. અને તેનું પાટનગર કયું છે? તો પંજાબ અને હરિયાણાનું સંયુક્ત કેપિટલ એટલે કે ચંદીગઢ છે. અને તેની વડી અદાલત જે છે તે બી ચંદીગઢમાં જ આવેલી છે. ત્યાર પછી હવે જોઈશું આપણે મહારાષ્ટ્ર રાજ્ય વિશે. તો મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો દેવેન્દ્ર ફડણવીસ. દેવેન્દ્ર ફડણવીસ કે જેઓ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી છે. અને તેના રાજ્યપાલ કોણ છે? તો રાજ્યપાલ આવશે વિદ્યાસાગર રાવ. વિદ્યાસાગર રાવ કે જેઓ મહારાષ્ટ્ર રાજ્યના રાજ્યપાલ છે. અને તેનું પાટનગર કયું છે? તો પાટનગર તેનું છે મુંબઈ, કે જેની વડી અદાલત મહારાષ્ટ્ર, ગોવા, દીવ, દમણ, દાદરાનગર હવેલી જે છે તેની સંયુક્ત વડી અદાલત મુંબઈ ખાતે આવેલી છે. પછી હવે જે બાકી રહ્યું છે મધ્યપ્રદેશ રાજ્ય. તો મધ્યપ્રદેશના મુખ્યમંત્રી કોણ છે? તો શિવરાજસિંહ ચૌહાણ. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી કોણ છે? શિવરાજસિંહ ચૌહાણ. અને રાજ્યપાલ કોણ છે? તો રાજ્યપાલ યાદ રાખીશું આનંદીબેન પટેલ, કે જેઓ બી ગુજરાતના છે. આનંદીબેન પટેલ કે જેઓ બી ગુજરાતના છે. અને તેનું પાટનગર કયું છે? તો તેનું પાટનગર જે છે તે છે ભોપાલ. ભોપાલ જે છે તે મધ્યપ્રદેશનું પાટનગર છે. અને તેની વડી અદાલત ક્યાં છે? તો તેની વડી અદાલત જે છે તે છે જબલપુર ખાતે. મધ્યપ્રદેશના જબલપુર ખાતે મધ્યપ્રદેશની વડી અદાલત છે. તો મિત્રો આ થઈ ગયા છે આપણે 29 રાજ્યોની આપણે મુખ્યમંત્રી, રાજ્યપાલ,
તેનું પાટનગર અને તેની વડી અદાલત। હજી બી તમને મિત્રો કઈ બી પ્રશ્નમાં ડાઉટ હોય તો કોમેન્ટ અચૂક કરજો। ને હવે છે આજનો પ્રશ્ન, તો આજનો પ્રશ્ન છે બિહાર રાજ્યના રાજ્યપાલ કોણ છે, બિહાર રાજ્યના રાજ્યપાલ કોણ છે। આનો આન્સર તમે મને કોમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો, જેથી કરીને રાઈટ આન્સર જે છે તે હું તમને ફોરવર્ડ કરી આપીશ। જો ભૂલ હશે તો રાઈટ આન્સર હું તમને ફોરવર્ડ કરી આપીશ। તો મિત્રો તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, તમારા મિત્રો સુધી શેર કરજો અને આવા જ વિડીયો ડેઈલી મેળવવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને વિડીયોની બધી ઇન્ફોર્મેશન તમારા ફોન પર મળતી રહેશે। તો મિત્રો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ।